श्वेत प्रकाश आपात करो एटले सात रंगमय नुं विभाजन थाय आपणे हमणां जोयुं तो हवे आपणे जोईए के मेघधनुष्य छे ई केवी रीते रचाय छे तो जो वरसाद पड़े पछी आपणने मळतो प्राकृतिक वर्णपट प्राकृतिक रीते कुदरती रीते एवा वर्णपट ने कहेवाय मेघधनुष्य एटले मेघधनुष्य शुं छे तो के वरसाद पड्या पछी प्राकृतिक देखातो वर्णपट छे હવે ચોમાસામાં જો વાતાવરણની અંદર પાણીના બૂંદ રહેલા હોય એટલે એ છોડ વરસાદ પડતો હોય ત્યારે તો વરસાદ પડે તો એ જે પાણીના બૂંદ હશે તે પાણીના બૂંદ છે એ શું કરશે તો કે આપાત થતા પ્રકાશનું વિભાજન પામશે આપાત થતા પ્રકાશ કોઈ શું કરશે વિભાજન કરશે ત્યારે મેઘધનુષ્ય રચાય છે એટલે કે જ્યારે વરસાદ આવે છે પાણીનું ટીપું નીચે પડે તો પાણીનું ટીપું છે એક નાના કાચ તરીકે નાના પ્રિઝમ તરીકે કામ કરશે તો નાનો પ્રિઝમ તરીકે કામ કરશે ને તો એના ઉપર જે સૂર્યપ્રકાશનું કિરણ પડશે હવે તમને ખબર છે વાદળછાયું વાતાવરણ હોય તો એમાં સૂર્યપ્રકાશ તો આવતો જ હોય એ તો ચોખ્ખી વાત છે રેડી અને આપણે જોઈ શકીએ કે જ્યારે વરસાદનું કિરણ વરસાદનું બૂંદ છે ઉપરથી નીચે આવતું હોય તો એ પ્રિઝમ તરીકે કામ કરશે તો એમાં જ્યારે સૂર્યપ્રકાશ આવશે તો શું શું પ્રોસેસ થાય તો કે સૂર્યપ્રકાશ ના જે શ્વેત પ્રકાશ છે એનું પાણીનું નાનું બૂંદ છે કે જે પ્રિઝમ તરીકે કામ કરે છે એ વિભાજન કરશે આકાશમાં જોવા મળશે ક્યાં જોવા મળશે તો કે હંમેશા સૂર્યની વિરુદ્ધ દિશામાં જોવા મળે છે હંમેશા સૂર્યની વિરુદ્ધ દિશામાં ફોર એક્ઝામ્પલ માની લો કે મેઘધનુષ્ય રચાતું તો ઓલવેઝ સૂર્ય પૂર્વમાં હોય તો મેઘધનુષ્ય પશ્ચિમમાં હોય જો સૂર્ય પશ્ચિમમાં હોય તો મેઘધનુષ્ય પૂર્વમાં એટલે કે મેઘધનુષ્ય આકાશમાં હંમેશા સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે સૂર્ય તરફ પીઠ ફેરવી અને ઊભા રહેવાથી ઉદ્દેશવા છે કે જો ઊંધી દિશામાં રચાતું હોય તો મારે ફોર એક્ઝામ્પલ આયા સૂર્ય હોય તેની વિરુદ્ધ દિશા આ થઈ તો મારે મેઘધનુષ્ય જોવું હોય તો મારે આમ જ જોવું પડે તો જો સૂર્ય તરફ મેં મારી પીઠ થઈ તો સૂર્ય તરફ પીઠ ફેરવી ઊભા રહેવાથી આકાશમાં મેઘધનુષ્ય જોઈ શકાય છે હવે પાણીના નાના બૂંદો છે એ સૂક્ષ્મ પ્રિઝમ તરીકે કામ કરશે એટલે પ્રોસેસ શું થશે તો કે સૌથી પહેલા પાણીનું બૂંદ દેશે એમાં પ્રકાશનું વક્રીભવન થશે એટલે કે જો આ મેઘધનુષ્ય એટલે કે આ જો પાણીનું નાનું એવું બૂંદ વરસાદનું પાણીનું એવું નાનું એવું ટીપું જ્યારે એમાં સૂર્યપ્રકાશ આવશે એટલે પહેલા તો એનું વક્રીભવન થશે જો એનું વક્રીભવન થયું અને વિભાજન થશે વક્રીભવન વિભાજન થયું ત્યારબાદ એનું આંતરિક પરાવર્તન થશે જેમ માણસોને આંતરિક ચિંતા હોય એવી રીતે આંતરિક પરાવર્તન થશે એટલે કે અહીં જે પ્રકાશનું કિરણ છે એ પરાવર્તન પામી નામ છે આ જો અગત્યની ઘટના થઈ ન તો જનરલી થાય છે તો કે અહીં જે માધ્યમ બની એટલે ફરી પાછો મળી જવું જોઈએ પણ વરસાદના બૂંદને એવું થતું નથી સૂર્યપ્રકાશ છે જ્યારે પાણીનું બૂંદ છે એમાં સૂર્યપ્રકાશ પડશે એટલે પહેલા તેનું વિભાજન અને વક્રીભવન થશે ત્યારબાદ એનું આંતરિક પરાવર્તન થશે આંતરિક પરાવર્તન એટલે કેવી ઘટના છે કે જ્યારે ક્રાંતિ કોણ છે રેડી એનું મૂલ્ય ક્રાંતિકોણનું મૂલ્ય એ 90 કરતા વધી જાય ત્યારે આપણને આંતરિક પરાવર્તન જોવા મળે છે તો આંતરિક પરાવર્તન થશે એ છોડ આપણે એમ યાદ રાખી કે ત્યાર બાદ એનું આંતરિક પરાવર્તન થશે ત્યાર બાદ જો ફરી પાછું આ પાણીમાંથી ફરી પાછી અહીંયા હવા આવી તો ફરી પાછું એનું શું થશે વક્રીભવન તો જો એનું બે વાર વક્રીભવન થયું અને એક વાર શું થયું આંતરિક પરાવર્તન એક વાર વક્રીભવન થયું અને એક વાર આંતરિક પરાવર્તન થયું મેઘધનુષ્ય રચવા માટેની શરત કઈ તો કે જો એક તો બે શરત છે પેલું વરસાદ પડ્યા પછી આપણને મેઘધનુષ્ય જોવા મળે ક્યારેક ચાલુ વરસાદ એ પણ જોવા મળે અથવા તો પાણીનો ફુવાર ઉડતો હોય ત્યારે પણ આપણને મેઘધનુષ્ય જોવા મળે છે મેઘધનુષ્ય રચવા માટે પાણી નાના નાના બૂંદ ઉપરથી પડવા જરૂરી છે અથવા તો પાણી એવું જરૂરી છે કે જે સૂક્ષ્મ બૂંદ જે નાના પ્રિઝમ તરીકે કામ કરે અને બીજી શરત કઈ તો કે સૂર્ય અવલોકન કરતાની પાછળ હોવો જોઈએ એટલે કે માની લો કે મને આયા મેઘધનુષ્ય જો આયા મને મેઘધનુષ્ય દેખાતું હોય તો સૂર્ય આ બાજુ હોય છે એટલે કે સૂર્ય અવલોકન કરતાની પાછળ હોવો જોઈએ એટલે આટલું ક્લિયર થયું તો આ થયું આપણું મેઘધનુષ્ય વિશે એટલે મેઘધનુષ્ય વિશે તમને પ્રશ્ન પૂછાય તો તમારે સૌથી પહેલા મેઘધનુષ્ય શું છે એનું કારણ એમાં કઈ કઈ ઘટના થાય છે અને ત્યારબાદ મેઘધનુષ્ય માટેની શરતો
દોરી અને એક સ્વચ્છ આકૃતિ આવી રીતે દોરવાની રહેશે। જોઈ લો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ આપણા ચેપ્ટરનો ટોપિક નંબર 5, એટલે કે ચેપ્ટર નંબર 11 નો ટોપિક નંબર 5। તો અત્યાર સુધી પહેલા તો આપણે શું ભણી ગયા આપણે ફટાફટ રિવિઝન કરી લઈએ। તો સૌથી પહેલા તો આપણે આ ચેપ્ટરમાં ભણ્યા માનવ આંખ, એટલે કે માનવમાં કેવી રીતે કામ કરે છે, શું કામ આપણે દૂરનું જોઈ શકીએ છીએ, શું કામ આપણે નજીકનું જોઈ શકીએ છીએ, આ સિવાય માનવમાં કેટલા કેટલા ભાગની બનેલી હોય છે અને દરેક ભાગનું શું કાર્ય છે એ આપણે ડિટેલમાં ભણ્યા, એટલે કે માનવ વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવી। ત્યાર પછી આપણે એમાં ઉદ્ભવતી ખામીઓ વિશે ચર્ચા કરી કે લઘુ દ્રષ્ટિની ખામી, તો કે જ્યારે દૂર ન દેખાતું હોય ત્યારે લઘુ દ્રષ્ટિની ખામી ઉદ્ભવે, જ્યારે નજીકનું ન દેખાતું હોય ત્યારે ગુરુ દ્રષ્ટિની ખામી ઉદ્ભવે, જ્યારે બેક ન દેખાતું હોય ત્યારે એને કહેવાય પ્રેસ બાયોપિયા। નિવારણ માટે તો એમાં આપણે જોયું કે દૂરનું દેખાતું હોય તો અંતર્ગોળ લેન્સ પહેરવા, નજીકનું દેખાતું હોય તો બહિર્ગોળ લેન્સ પહેરવા, અને જો બેકનું દેખાતું હોય તો બે તાળા ચશ્મા એટલે કે બાયફોકલ લેન્સ પહેરવું। આ સિવાય આપણે પ્રિઝમ વિશે ગયા સેશનમાં માહિતી મળી કે પ્રિઝમ એક એવો પારદર્શક એવો પદાર્થ છે કાચનો બનેલો કે જે શ્વેત પ્રકાશ એટલે કે સફેદ રંગના પ્રકાશનું 7 રંગમાં વિભાજન કરે છે, જેની આપણે શીખવણ જોઈ હતી નીચેથી જાની વાલી પીનારા। એમાં આપણે એ પણ જોયું હતું કે લાલ રંગ છે એની સ્પીડ સૌથી વધારે હોય તો એ છૂમ કરતો પસાર થઈ જશે એટલે કે એનું વક્રીભવન ઓછું થશે, જ્યારે જાંબલી રંગ છે ધીરે ધીરે પસાર થશે એટલે કે એનું વક્રીભવન વધારે થશે એટલે કે વધારે વાપરવું પડશે। આ સિવાય આપણે પ્રિઝમ વિશે ઘણી બધી ડિટેલમાં માહિતી મેળવી હતી કે ન્યૂટન નામના વૈજ્ઞાનિકે કેવી રીતે બે પ્રિઝમનો પ્રયોગ કર્યો હતો, એ સિમ્પલ એકમાંથી એને 7 પ્રકાશ મેળવ્યા હતા અને બીજો પ્રિઝમ એને ઊંધો રાખ્યો એટલે 7 પ્રકાશ ફરી પાછા એકમાં કન્વર્ટ થઈ ગયા, એટલે એના ઉપરથી આપણે કહી શકીએ કે શ્વેત પ્રકાશ છે એ 7 રંગનો બનેલો હશે। ત્યાર પછી આપણે પ્રાકૃતિક રીતે જોવા મળતું વર્ણપટ કે જેને આપણે કહેતા હતા મેઘધનુષ્ય કેવી રીતે ઉદ્ભવે છે, એના કારણ ક્યાં, એની શરત કઈ, એ બધું આપણે ડિટેલમાં માહિતી મળી। તો આપણે રંગબેરંગી દુનિયા વિશે આપણે ઘણું બધું જાણી ગયા કે વર્ણપટ કેવી રીતે મળે, અલગ અલગ કલર કેવી રીતે મળે, બધાની કલર બધા કલરની સ્પીડ કેવી છે અલગ અલગ, એટલે આપણને અલગ અલગ આપણને રંગ જોવા મળે છે। હવે આપણે જોશી કે વાતાવરણીય વક્રીભવન કોને કહેવાય, ખૂબ જ અગત્યનો પોઈન્ટ, શું કામ કારણ કે એના પરથી તમે એ પણ જાણી શકશો કે આપણને ઘણી બધી ઘટનાઓ છે એ પ્રોપર સ્થાને દેખાતી નથી, એનું કારણ શું, અથવા તો તમે જોજો ક્યારેક તમને કોઈ સ્ટાર છે એ કોઈ બીજા સ્થાને દેખાતું હોય છે, તમે થોડીક વાર પછી જોશો તો બીજા સ્થાને દેખાશે એટલે કે થોડોક ફેરફાર થઈ જશે, તો એવું બધું શું કેમ ઉદ્ભવે છે આપણે જોઈએ। તો જે સૌથી પહેલા તો પૃથ્વીના વાતાવરણમાંથી પ્રકાશ પસાર થાય ત્યારે વાતાવરણની ઘટનાને પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન કહેવાય છે। સિમ્પલ, જ્યારે પ્રકાશનું કિરણ વાતાવરણમાંથી પસાર થાય એટલે વક્રીભવન પામે છે, એટલે કે વાતાવરણમાંથી કોઈ પ્રકાશનું કિરણ પસાર થાય એટલે વાકું વળે છે। તો જ્યારે પૃથ્વીના વાતાવરણમાંથી પ્રકાશના કિરણને પસાર થાય ત્યારે પ્રકાશનું કિરણને વાતાવરણની ઘટનાને કહેવાય વાતાવરણીય વક્રીભવન। આટલું પહેલા ક્લિયર થાય, સિમ્પલ યાર, ઉપર જો આમ તમને ખબર છે કે આમ વાતાવરણ આવેલું છે તો ઉપરથી કોઈ પ્રકાશનું કિરણ, સપોઝ કે સ્ટારમાંથી કોઈ કિરણ આવ્યું તો સ્ટાર પરથી કોઈ તમે જોઈ શકો છો, તેનો મતલબ શું થયો સ્ટારને તમે રાતે જોઈ શકો છો, તો કે એનો મતલબ એવો થયો કે સ્ટારમાંથી કોઈ પ્રકાશનું કિરણ છે આપણી આંખ ઉપર આવે છે તો તમે એને જોઈ શકતા હોય, સિમ્પલ વાત। તો સ્ટારમાંથી કોઈ પ્રકાશનું કિરણ ડાયરેક્ટ આવતું હોય છે તો એ વક્રીભવન પામે, એટલે કે આપણું ઉપર જે વાતાવરણ આવ્યું છે ઓક્સિજન ને નાઇટ્રોજન ને આર્ગોન ને કાર્બન ડાયોક્સાઇડ ને હિલિયમ ને ઘણા બધા વાયુ આવેલા છે, તો એ બધા વાયુમાંથી પસાર થઈ એટલે કે વાતાવરણમાંથી પસાર થઈ પ્રકાશનું કિરણ છે એ આપણા સુધી પહોંચતું હશે, તો વાતાવરણમાંથી પસાર થાય એટલે વક્રીભવન પામશે, એને આપણે કહીએ છીએ વાતાવરણીય વક્રીભવન। જે કોઈ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રોપર એની વ્યાખ્યા આપણે કઈ રીતે લખી શકશી, તો કે પૃથ્વીના વાતાવરણમાંથી પ્રકાશના કિરણ પસાર થાય ત્યારે પ્રકાશના કિરણના વાતાવરણની ઘટનાને કહેવાય વાતાવરણીય વક્રીભવન। હવે આપણે આગળ જોઈએ તો કે પૃથ્વીની આસપાસ આવેલા હવાના આવરણને કહેવાય વાતાવરણ, પૃથ્વીની આસપાસ જે હવાનું જે આખું આવરણ આવેલું છે એને આપણે શું કહે છે વાતાવરણ। તમને એમાં કોઈને કઈ સમજાવવું પડે તો કે ના, કારણ કે આપણને ખબર છે કે આપણી આસપાસ ઓક્સિજન નાઇટ્રોજન આર્ગોન કાર્બન ડાયોક્સાઇડ ઘણા બધા વાયુઓ આવેલા છે, આ ઘણા બધા જે વાયુઓના આવરણ છે આખું જે સ્તર છે જે આપણને દેખાતું જો પણ દેખાય ઓક્સિજનનો પરમાણુ ના, પણ આપણી આસપાસ ઓક્સિજન આવેલો છે તો જ આપણે શ્વાસ લઈ શકીએ છીએ, તો આપણી આસપાસ આવેલા હવાના જે આખા આવરણ છે એને કહેવાય વાતાવરણ। ફરી આટલું ક્લિયર થઈ, હવે તો કે વાતાવરણમાં દરેક જગ્યાએ હવાની ઘનતા સરખી હોતી નથી, એટલે કે કઈક હવા પાતળી અને ક્યાંક હવા જાડી હોય છે,
તમને કહે છે ઘી મને કેમ ખબર પડે તો કે જો સિમ્પલ વાત કહું કે ગરમ વસ્તુ હોય એમાંથી વરાળ નીકળશે તો વરાળ હોય એ પાતળી હશે વરાળ હશે કેવી છે પાતળી તો કે તમે કેમ કહી શકો કે વરાળ પાતળી જઈ છે તો કે તમે ધ્યાનથી ઓબ્ઝર્વ કરશો તો તમે જોઈ શકશો વિદ્યાર્થી મિત્રો કે જે વરાળ નીકળે ને ગરમ એ હંમેશા ઉપરની બાજુ જશે એનો મતલબ શું થયો તો કે વાતાવરણ કરતા જે વરાળ છે વરાળ એ ઓછી ઘનતાવાળી છે એટલે એ વધુથી ઓછા તરફ જાય છે હજી એક વાત સમજાવું તો કે આપણને ખબર છે કોઈ પણ વસ્તુને ગરમ કરવાથી વસ્તુ કેવી થઈ જશે પાતળી તો આપણને પૃથ્વી કહીએ તો પૃથ્વીમાં ઘણા બધા સ્તર એવા છે કે ખૂબ જ ગરમ હોય છે તો ખૂબ જ ગરમ સ્તર છે તેની આસપાસ કે હવા પણ કેવી છે ગરમ હોય છે ફોર એક્ઝામ્પલ રણ રણ હોય રણ વિસ્તાર સપોઝ માની લો મારી આજુબાજુ બધું રણ હોય છે તો રણમાંથી જે હવા આવતી છે કેવી છે એકદમ એકદમ ગરમ હોય છે આપણે કઈ જોવું લાગે એવી એકદમ ગરમ હવા હશે તો એ કેવી હવા કહેવાય પાતળી હવા કહેવાય હવે તો કે માની લો કે આપણે એન્ટાર્કટિકા જેવા કોઈ મહાસાગર છે ત્યાં આપણે જઈએ કોઈ ખંડ ઉપર આપણે જઈએ આર્કટિક મહાસાગર એની આસપાસનો વિસ્તાર છે એન્ટાર્કટિકા ખંડ છે ત્યાં આપણે જઈએ તો આપણને ખબર છે કે ત્યાં ચારે કોર બરફ બરફ અને ખૂબ જ ઠંડી છે કે જ્યાં માનવ છે એ કદાચ મુશ્કેલથી જીવી શકે તો ત્યાં તમે વિચારો તો ત્યાં જે હવા એ છે ત્યાં આસપાસ હવા એ ખૂબ જ ઠંડી હવા છે આપણે હિમાલય છે તો હિમાલય બાજુની હવા પણ કેવી ખૂબ જ ઠંડી છે તેની ઘનતા કેવી છે વધારે તો વિચાર કરો કે પૃથ્વીમાં અમુક જગ્યાએ હવા ખૂબ જ પાતળી છે અમુક જગ્યાએ હવા કેવી છે ખૂબ જ જાડી તો પૃથ્વીમાં અલગ અલગ જગ્યાએ હવા કેવી જોવા મળે છે અલગ અલગ જોવા મળે છે તો જો આપણે જોઈએ તો કે પૃથ્વીમાં દરેક જગ્યાએ હવાની ઘનતા સરખી હોતી નથી જે ગરમ વિસ્તાર છે કે હવા પાતળી છે જ્યાં ઠંડી વિસ્તાર છે ઠંડી હવા છે ત્યાં હવા કેવી છે જાડી તો જ્યારે ગરમ હવા છે ત્યાં હવા પાતળી છે એમાં તમે એની ઘનતા કેવી છે ઓછી એની ઘનતા ઘનતા તમે ભણી ગયા વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટમાં દળના છેદમાં કદ એટલે એનું દળ જ ઓછું હોય છે એનું કદ હોય જે રોકેશકતા હોય એ કદ તો છે જ આ હવા છે પણ એનું દળ જ ઓછું હોય છે તો ગરમ હવા હોય એની ઘનતા ઓછી હોય ઠંડી હવા છે એની ઘનતા વધારે હોય એટલે કે આ ઓછી ભારી છે ને વધારે ભારી છે તો ઠંડી હવાનું વજન થોડું વધારે છે અને પાતળી હવાનું વજન કેવું હોય છે ઓછું તો હવાનો વક્રી ભૂમનાંક એ ઘનતા ઉપર આધારિત છે હવા હવાનો વક્રી ભૂમનાંક આવે નોર્મલી કેટલો થોડી દાખલા ગણવામાં તો કે એક આપણે મેં તમને યાદ કરાવ્યું યાદ કરો વિદ્યાર્થી મિત્રો કે શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ અને હવામાં પ્રકાશનો વેગ એક જ સરખો છે લગભગ એટલે કે 300,000 કિલોમીટર પ્રતિ સેકન્ડ એટલે કે આપણે એનો વક્રી ભૂમનાંક લઈએ છીએ ઇટા ઇઝ ઇક્વલ ટુ 1 પણ આપણે ધ્યાનથી ડિટેલમાં માહિતી મેળવીએ તો આપણને એવો ખ્યાલ પડશે કે પૃથ્વીમાં દરેક જગ્યાએ ઘનતા એક સરખી હોતી નથી દરેક જગ્યાએ ઘનતા કેવી છે અલગ અલગ એ પછી વિસ્તાર ઉપર આધાર રાખે કોઈ ગરમ દેશ છે તો એની હવા પાતળી છે કોઈ ઠંડો દેશ છે તો એની હવા કેવી છે જાડી હશે ઓકે ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કે પૃથ્વીનું ઉપરનું સ્તર એ નીચેના સ્તર કરતા પાતળું હશે પૃથ્વીનું ઉપરનું સ્તર એ નીચેના સ્તર કરતા કેવું હોય છે પાતળું હોય છે પૃથ્વીનું ઉપરનું સ્તર નીચેના સ્તર કરતા પાતળું હોય છે વિદ્યાર્થી મિત્રો સમજો કેવી રીતે તો કે જો માની લો કે આપણે પૃથ્વી છે આ પૃથ્વીની સપાટીનો ભાગ છે આ પૃથ્વી દોરી તો આની આસપાસ આવી રીતે હવાનું આવરણ આવેલું હોય છે હવાને આપણે તમને ખબર છે તમે યાદ આગલા ધોરણમાં ભણી ગયા કે વાતાવરણને ચાર સ્તર હોય છે વાતાવરણ કેટલા સ્તર હશે ચાર તો જો આ ચાર સ્તર આવેલા હોય છે તમે જેમ જેમ ઉપર જાઓ એમાં અહીંયા જે હવા છે અંદર જે આ હવા રહેલા હોય વાતાવરણ હવાના જે અણુઓ એનું પ્રમાણ કેવું થતું જાય તો કે ઓછું થતું જાય કેવું થતું જાય ઓછું અને ઉપલા સ્તરમાં તો બહુ ઓછા વાયુ હશે અને ત્યાર પછી આગળ આવે સૂર્ય ઉકાશ તો જો માની લે કે ઉપરથી કોઈ કિરણ પ્રકાશનું કિરણ આવ્યું તો જેમ જેમ પ્રકાશનું કિરણ નીચે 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 જશે જશે તો આ બધા હવાના કારણે આડા આવશે ભટકાતું જ્યારે પ્રકાશનું કિરણ તો એનો મતલબ શું થયો કે જો ઉપરથી જેમ જેમ નીચે આવશે એટલે ઉપર પાતળું માધ્યમ હશે નીચે કેવું માધ્યમ હશે ઘટ તો પ્રકાશનું કિરણ પૃથ્વી શૂન્યાવકાશમાંથી પૃથ્વીના વાતાવરણમાં આવશે એટલે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં અંદર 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 આવતું જશે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં અંદર અંદર આવતું જશે તો જેમ જેમ આવી રીતે નીચે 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 આવશે પ્રકાશનું કિરણ વક્રી ભવન પામશે એટલે કે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં આવે તો આપણને ખબર છે કોઈ વસ્તુ છે વક્રી ભવન પામે એટલે કે વાપરું પડે તો પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રકાશનું કિરણ આવશે તો જો હકીકતમાં જવું જોઈએ આમ સીધે સીધું પણ અહીંયા વાતાવરણ આવી ગયું એટલે કે જેમ તમે જેમ જેમ નીચે નીચે જાઓ એટલે હવાના પણ વધતા ગયા એટલે પ્રકાશનું કિરણ સતત ભટકાતું રહેશે અને પ્રકાશનું કિરણ વાપરું પડતું જશે વાપરું પડતું પડતું પડતું
વાતાવરણની ઘટનાને શું કહેવાય? વાતાવરણીય વક્રીભવન. આટલું પહેલા સમજાવો વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે આપણે જોઈએ, હજી કન્ટિન્યુ કરીએ. વાતાવરણીય વક્રીભવન તો કે સૂર્ય કે તારામાંથી આવતા પ્રકાશના કિરણો વધતા વક્રીભવનાકવાળા માધ્યમમાંથી અવલોકનકાર સુધી પહોંચે છે. ફોર એક્ઝામ્પલ, માની લો કે અહીંયા કોઈ સ્ટાર છે અને આપણી પૃથ્વીની સપાટી છે, એમાં માની લો કે અહીંયા કોઈ આપણે ઊભા છે, ફોર એક્ઝામ્પલ આપણે અહીંયા ઊભા છે, તો સૂર્યમાંથી કે તારામાંથી આવતું કોઈ પ્રકાશનું કિરણ એ વધતા વક્રીભવનાકવાળા માધ્યમમાંથી પસાર થઈને અવલોકનકાર સુધી પહોંચશે. એટલે કે માની લો કે અહીંયા સુધી વાતાવરણ આવેલું છે, અહીંયા સુધી વાતાવરણ આવેલું છે, તો વાતાવરણમાં ઉપરના સ્તરમાં હવા કેવી છે? ઓછી, એટલે કે પાતળી, અને નીચે હવા કેવી છે? ઘટ, એટલે કે ઘણા બધા વાયુ આવેલા છે. તો સતત પ્રકાશનું કિરણ એ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં ગતિ કરશે, પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં ગતિ કરશે. એટલે જેવું પ્રકાશનું કિરણ અહીંયા ત્યાં સુધી આવ્યું ત્યાં સુધી કઈ વાંધો આવ્યો નહીં, શૂન્યાવકાશમાં જ રહ્યું. જેવું પૃથ્વીના વાતાવરણમાં અંદર પ્રકાશનું કિરણ આવશે, એટલે પ્રકાશનું કિરણ જવું જોઈએ. જો આ વાતાવરણમાં તો પ્રકાશનું કિરણ સીધે સીધું આમ હેડું જાય, પણ અહીંયા વાતાવરણ હોવાથી પ્રકાશનું કિરણ વાકું વળતા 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 આપણા સુધી પહોંચશે. તો પ્રકાશનું કિરણ વાકું વળ્યું તો વાકા વળવાની ઘટનાને કહેવાય વાતાવરણીય વક્રીભવન. તો જો સૂર્ય કે તારા માંથી આવતા પ્રકાશના કિરણો એ વધતા વક્રીભવનાકવાળા માધ્યમમાં, અહીંયા ઉપર કેવું છે? માધ્યમ પાતળું, એટલે અહીંયા વક્રીભવન કેવો છે? ઓછો. અહીંયા વક્રીભવન કેવું છે? વધુ, કારણ કે આ કેવું માધ્યમ છે? ઘર. તો કે જો સતત અહીંયા વક્રીભવન ઓછો છે, ધીરે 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 વધતો જશે, અને અહીંયા વક્રીભવન કેવો છે? નીચેની સપાટી વધારે. તો પ્રકાશનું કિરણ વધતા જતા વક્રીભવનાકવાળા માધ્યમમાંથી પસાર થાય છે. તમે એવું જોયું છે વિદ્યાર્થી મિત્રો કે સ્વિમિંગ પુલ, તો તમે સ્વિમિંગ પુલ જોઈ શકે, શરૂઆતમાં કાંઈ ન હોય, પાણી ધરો, તમે જેમ જેમ લપસ્યા જેવું ઢાળ હોય, તમે જેમ જેમ નીચે જતા જાવ ને એમ પાણીનું વધતું જાય સ્તર વધતું જાય, અને પછી તો કે સાવ ઘણા અંતરે દૂર સુધી પછી આપણને તો અહીંયા સુધીનું પાણી વહ્યું, સ્વિમિંગ પુલ વધારે આપણી ઉપર તો પાણી વહ્યું છે. તો શરૂઆતમાં તમે વિચાર કરો, સ્વિમિંગ પુલ ડિઝાઇન આવી રીતે છે, ફોર એક્ઝામ્પલ કોઈ એનો સ્વિમિંગ પુલ છે તો આવી રીતે ડિઝાઇન છે, એટલે કે કોઈ માણસ અહીંયા ઉતરે તો માણસ ધીરે ધીરે આમ જાય, અને એનું પાણીનું જે સ્તર હોય ધીરે ધીરે સ્તર થઈ જાય, પાણી ભરેલું હોય તો પાણીનું સ્તર જુઓ ધીરે ધીરે વધતું જાય, અને પછી માણસ અહીંયા બધે તરી શકે. આવી રીતે સ્વિમિંગ પુલની ડિઝાઇન, તો આ લિટલ બિટ એના જેવું છે કે તમે જેમ જેમ પ્રકાશનું કિરણ ઊંડે ઊંડે જતું જશે, એટલે કે વાતાવરણમાં આવતું જશે, એમ પ્રકાશનું કિરણ છે એ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં આવતું જશે, એટલે કે વધારે વક્રીભવન પામશે. તો અવલોકનકાર સુધી પહોંચે એટલે પ્રકાશના કિરણનું ગતિપથ બદલાય છે. ગતિપથ એટલે તો કે જો પ્રકાશ જે દિશામાં જાય છે એને કહેવાય ગતિપથ. તો જો કાંઈ ન હોત વાતાવરણમાં તો પ્રકાશનું કિરણ બિચારું સીધે સીધું વહ્યું જાય, પણ વાતાવરણ હોવાથી પ્રકાશનું કિરણ છે વાકું વહ્યું, એટલે પ્રકાશનું ગતિપથ બદલાય છે. ત્યાર પછી આગળનું પણ જોઈએ. અહીં માધ્યમનું વક્રીભવન છે એ હવાની ઘનતા ઉપર આધારિત છે, હવાની ઘનતા ઉપર, એટલે કે જ્યાં હવા પાતળી છે, ફોર એક્ઝામ્પલ જે હવા પાતળી હોય છે અને અમુક જગ્યાએ હવા કેવી છે? જાડી હોય છે, અને જેમ કે રણ વિસ્તાર છે તો ત્યાં હવા પાતળી હોય છે, ખૂબ જ ઠંડો પ્રદેશ હશે તો ત્યાં હવા કેવી છે? જાડી હોય છે. તો જો એનું એક તમને મસ્ત કિસ્સો સમજાવ, ફોર એક્ઝામ્પલ આ પૃથ્વી માની લો કે આ રણ છે, આ છે રણ, ફોર એક્ઝામ્પલ આટલો ભાગ રણ છે, આપણે રણમાં ઊભા છે, અને કોઈ વ્યક્તિ છે, આ એ નામનો વ્યક્તિ છે એ રણમાં છે, કોઈ બી નામનો વ્યક્તિ છે એ જમીન ઉપર છે નોર્મલ, આટલું ક્લિયર થાય? તો જુઓ ધ્યાનથી, તો જ્યારે પ્રકાશનું કિરણ છે એ હવામાંથી જ્યારે અહીંયા આવશે સપાટી સુધી, તો થશે કેવું? તો કે જો ઉપર હવા કેવી રીતે પાતળી, નીચે કેવી છે જાડી, હવે આટલા વિસ્તારમાં રણ વિસ્તાર આવેલો હોવાથી અહીંયા ફરી પછી હવા કેવી થઈ જશે? પાતળી. એટલે કે જ્યાં રણે છે ત્યાં ત્રણ પ્રકારના માધ્યમ હોય છે, પાતળી, હવા
જાડી હવા અને રણ હોવાથી ફરી પછી નીચેની હવા કેવી છે સપાટી સાથે જોડાયેલી હવા પાતળી તો ને ત્રણ પ્રકારની સિસ્ટમ છે એટલે થશે શું તો કે જો આવી રીતે થશે આની તો પૃથ્વીનું કોઈ સપાટી કહું આ પૃથ્વીની સપાટી એની ઉપર માની લો કે અહીંયા વાતાવરણ એ સુધી ફેલાયેલું હોય તો જો નોર્મલ ભાગી છે ને નોર્મલ જમીન ના હતું તો એમાં આ નીચેનું માધ્યમ ઘટે છે ઉપરનું માધ્યમ કેવું હોય છે પાતળું હવે અહીં કોઈ રણ વિસ્તાર છે તો ત્યાં ઉપરનું માધ્યમ હોય છે પાતળું વચ્ચેનું માધ્યમ હોય છે ઘટ અને અહીંયા રણ વિસ્તાર હોવાથી અહીંયા રણ વિસ્તાર હોવાથી આ હવા કેવી છે પાતળી એટલે કે આ માધ્યમ કેવું હોય છે પાતળું કારણ કે અહીંયા હવા ગરમ થી ઉપર ચડે એટલે આ ત્રણ ભાગ છે ત્રણ વિસ્તાર છે અને માની લો કે કોઈ ઠંડો પ્રદેશ છે જેમ કે હિમાલય તો ન્યા ઠંડ તો આયા કેવું થતું કે જો ઉપર હવા પાતળી નીચે માધ્યમ ઘટ અને આયા માધ્યમ કેવું રહેશે વધારે ઘટ નોર્મલ કરતા પણ વધુ ઘટ બનશે કારણ કે હવા વધારે ઘાટી છે તો જો અલગ અલગ માધ્યમમાં હવાની ઘનતા બદલાય તો એ પ્રમાણેનો વક્રીભવનાંક પણ બદલાય છે ત્યાર પછી નીકળતા વાતાવરણીય વક્રીભવનના આધારિત ઘટનાઓ તો કે જો સૌથી પહેલું છે તારાઓનું ટમટમ આપણે જોઈએ છીએ કે આપણે રાતના દેશીકો સૂતા હોય ઉનાળાની અંદર અથવા તો આપણે કહેવાય ને કે સ્કાય ગેઝિંગમાં કે આપણે ઘણી બધી જગ્યાએ જઈએ તો ત્યાં આપણે જોઈએ કે ઉપર જે સ્ટાર છે આપણે અંધારી રાતે જોઈએ તો સ્ટાર લઘુચમક થતા હોય તો તારાનું ટમટમ એ પણ એક પ્રકારનું વાતાવરણીય વક્રીભવન છે જે આપણે હમણાં આગળ જોઈશું આ સિવાય સૂર્યોદય વહેલો થવો અને સૂર્યાસ્ત મોડો થવો એ પણ વાતાવરણીય વક્રીભવનને જ આભારી છે જેમાં વક્રીભવન એ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે જે આપણે હમણાં આગળ જોઈશું આ સિવાય તારાઓ ખરેખર જ્યાં હોય તેના કરતા ઉપર દેખાય છે હકીકતમાં કોઈ સ્ટાર અહીંયા હોય પણ આપણને વક્રીભવનને લીધે અહીંયા દેખાય છે તો હકીકતમાં સ્થાન અહીંયા છે પણ કોઈ વસ્તુ મને દેખાય છે અહીંયા તો સ્થાનમાં શું થયું ફેરફાર એટલે કે કોઈ વસ્તુ હકીકતમાં હોય અહીંયા પણ મને દેખાય અહીંયા તો એવી કોઈ ઘટના બને તો એ પણ વાતાવરણીય વક્રીભવનને આભારી છે આ સિવાય સૂર્યોદય કે સૂર્યાસ્ત સમયે સૂર્ય અંડાકાર દેખાય છે અને બપોરે સૂર્ય કેવો દેખાય છે ગોળ આ ઘટના પણ વાતાવરણીય વક્રીભવનને આભારી છે આટલું ક્લિયર થયું બધા વિદ્યાર્થી મિત્રો આટલું ક્લિયર થયું તો અહીંયા આપણે વાતાવરણીય વક્રીભવનનો આખો ક્વેશ્ચન ભણ્યો આ ક્વેશ્ચન અગત્યનો ક્વેશ્ચન છે જે વારંવાર ત્રણ માર્કમાં પૂછાય છે કે ટૂંકનું જ લખો વાકતા વાતાવરણીય વક્રીભવન તો આપણે એને બે સ્લાઇડ જોઈ એટલે કે બે બોર્ડવર્ક જોયું પહેલાનું બોર્ડવર્ક હતું એ આખા કા પોઈન્ટ લખી રાખવાના ટૂંકમાં યાદ રહી એમ આવી જ રીતે અને ફરી પાછું એક આ પોઈન્ટ રેડી આયા તમારો ક્વેશ્ચન કેવો થશે પૂરો થશે